गुरु पद पंकज पूजता सौदलोक पूजाय शिव विरंसी शारदा सदगुरु ना जस गाय पूर्ण ब्रह्म प्रगटिया आयवनी मोजार सदगुरु रूपे शोभता जिज्ञासुनी ग्रहवा बाय सदगुरु रूपे शोभता जिज्ञासुनी ग्रहवा बाय दर्शन करता दोष टले परसता पावन थाय निजानंद सुख उपजे आवरण यविद्या ना जाय निजानंद सुख उपजे आवरण यविद्या ना जाय कहे अखोए अविशल पदना दाता सदगुरु सोई काल जाल आवे नहीं जेने जन्म मरण न होई काल जाल आवे नहीं जन्म मरण न होई संतोयसी गुरु मूर्ति बलिहारीयसी गुरु मूर्ति बलिहारी गुरु दाता गुरु विधाता परमारथ उपकारी गुरुदाता गुरु विधाता हे परमारथ उपकारी गुरु परमारथ उपकारी आनंद रूप अखंड सुखदायक पतित अनेक उगारी
ऐसी गुरु मूर्ति बलिहारी। आनंद रूप अखंड सुखदायक पतित अनेक उगारी ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु मूर्ति बलिहारी संतो गुरु मूर्ति बलिहारी ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु महिमा कहे न शारदा शेष सहस्त्र मुखहारी। गुरु महिमा कहे न शारदा शेष सहस्त्र मुखहारी। सो महिमा में किस विद बरनु चक चले नयमारी ऐसी गुरु मूर्ति बलिहारी। सो महिमा में किस विद बरनु शक चले न हमारी ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु मूर्ति बलिहारी संतो गुरु मूर्ति बलिहारी। जे माया बहु प्रसन्न दिसे दस अवतार धरोरी। जे माया बहु प्रसन्न दिसे दस अवतार धरोरी। सो माया गुरु मूर्ति आगे जुगो जुग आज्ञा करी ऐसी गुरु मूर्ति बलिहारी। सो माया गुरु मूर्ति आगे जुग जुग आज्ञा करी ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु मूर्ति बलिहारी संतो गुरु मूर्ति बलिहारी। सकमक लोहा रहे एक संग होवे नहीं उजियारी। सकमक लोहा रहे एक संग होवे नहीं उजियारी। नहीं संजोग गुरु दया बीन नहीं संजोग गुरु दया बीन मटे नहीं अंधियारी
ऐसी गुरु मूर्ति बलिहारी। नहीं संजोग गुरु दया बीन, मटे नहीं रे अंधियारी, ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु मूर्ति बलिहारी संतो, ऐसी गुरु मूर्ति बलिहारी। सन्मुख लड़ई संत कहावे, अगम पंथ पगधारी। सन्मुख लड़ई संत कहावे, अगम पंथ पगधारी। कायर भयसो बचे नाही, काल न मुके विचारी, ऐसी गुरु मूर्ति बलिहारी। कायर भये बचे नाही, काल न मुके विचारी, ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु मूर्ति बलिहारी संतो, ऐसी गुरु मूर्ति बलिहारी। जीती बाजी तुम क्या हारो, ए तेरा अवसर भारी, ए तेरो अवसर भारी। जीती बाजी तुम क्या हारो, ए तेरो अवसर भारी। कहे कबीर कोई घट भीतर परखो, सत्य राह हमारी, ऐसी गुरु मूर्ति बलिहारी। कहे कबीर कोई घट भीतर परखो, सत्य राह हमारी, ऐसी गुरु मूर्ति बलिहारी। गुरु मूर्ति बलिहारी संतो, ऐसी गुरु मूर्ति बलिहारी, ऐसी गुरु मूर्ति बलिहारी। કોઈ આંબા જેવું વૃક્ષ ફાયલું ફૂયલું હોય એ આંબાની સાયામાં કેટલા લોકો બેસી શકે, મર્યાદા હોય ને સાયાની, અને આંબામાં ફળ આવે તો કેટલાક આવે, અને એ ફળ કેટલાક મનુષ્યો ખાઈ શકે એની એ મર્યાદા હોય, પણ હરિગુરુ સંત એ કલ્પવૃક્ષ સમાન છે, એ મહાપુરુષની સાયામાં હજાર બે હજાર નહીં
लाख बे लाख नहीं पण करोड़ों लोको बेसी सके। आ अंबानी साया मा त्रिविधी तापनु निवारण न थाई, त्रिविधी ताप समय नहीं, त्यारे सद्गुरुनी साया मा बेसता त्रिविधी तापनु निवारण थाई छे। आ आंबानी केरी खाता थोड़ी वार तृप्ति थाय, पासी भूख लागे ने, सद्गुरुनी साया मा बेसीने जो मोक्ष फल साखे तो जन्मांतरोनी मननी भूख सदाईने माटे मटी जाय। भूख ने दुख बे मटे एवं वृक्ष साया रूप सद्गुरु छे। એટલે કબીર સાહેબ જેવા મહાપુરુષ સદગુરુનો મહિમા ગાતા એમ કહે છે, એક સંતો એસી ગુરુ મૂર્તિ બલિહારી। એક મહાપુરુષનું જગતમાં પ્રાગટ્ય થાય તો આપણા જેવા કેટલાયને એની સાયામાં બેસી અને ત્રિવિધ તાપમાંથી નિવારણ કરવાનો યોગ મળે। જન્મ મરણનું કારણ એની સાયામાં બેસવાથી મટે, મનનું અજ્ઞાન એની સાયામાં બેસવાથી મટે। એ શ્રી ગુરુ મૂર્તિ બલિહારી, મહાપુરુષોના પ્રાગટ્યને ધન્યવાદ છે। ગુરુદાતા સદગુરુ આપણને એવું દાન આપે છે જ્ઞાનનું, કે જે દાનથી આપણા મનને શાંતિ થાય, સુખ મળે અને આનંદ મળે। ગમે એટલા ભોગ્ય પદાર્થો મળવા છતાં જે મનને આનંદ નથી થતો તે સદગુરુ જ્ઞાનનું દાન આપે એનાથી મળે છે। ગમે એટલા ભોગ્ય પદાર્થો મળવા છતાં મનને જે શાંતિ નથી થતી તે સદગુરુ જ્ઞાન આપે એનાથી થાય છે। જે સુખની તૃપ્તિ દુનિયા આખીનો વૈભવ તમને મળે તોય નો મનને થાય, એ સુખની તૃપ્તિ સદગુરુનું શરણ સેવતા થાય છે। તો સદગુરુએ દયા કરીને સુખ શાંતિ અને આનંદ કાયમ જીવનમાં રહીએ એવું જ્ઞાનનું દાન આપણને આપ્યું છે। જ્ઞાનનું દાન શું? મને તમને ગુરુગમ આપી એ જ્ઞાનનું દાન આપ્યું છે, એ જ્ઞાનનું દાન આપ્યું છે। પણ મતલબની વાત એ છે કે તમારી પરિસ્થિતિ ગંભીર હોય ને, કદાચ તમને કોઈ 5 લાખ રૂપિયાની મદદ કરે, એ 5 લાખ રૂપિયા તમે ઘરમાં મેલી દો ને એમાંથી કાંઈ વાપરો નહીં તો તમારા દુઃખનો અંત આવે ખરો? એ ધનને વાપરો, જે જોઈ વસ્તુ લ્યો તો તમને કામ લાગે ને, કે એણે 5 લાખ દીધા ને તમે ઘરમાં મેલ દીધા તો તમને કાંઈ જે તમારી અગવડ સગવડ છે એ મટે ખરા? ક્યારે મટે? કે તમને કોઈએ મદદ કરી, એ ધનનો સદવ્યય કરો, જે જોઈ લ્યો, ત્યારે તમારા સંકટનો અંત આવે। એમ સદગુરુએ આપણને દાન જેની કિંમત ન અંકાય એટલું અમૂલ્ય આપ્યું, પણ મને લાગે મૂકી દીધું હોય એવું લાગતું નથી। એ દાનનો ઉપયોગ કરવો પડે ને, તો એ દાનથી આપણા મનને સુખ શાંતિ ને આનંદ ક્યારે મળે? કે એનું સ્મરણ કરીએ ત્યારે મળે। નામ લઈ લીધું એ મોટી વાત નથી, નામ લીધા પછી એનું જો તમે સ્મરણ કરો, એ દાનનો ઉપયોગ કર્યો કહેવાય ને, સમજાય છે ને?
नाम मळ्या पछी तमे समरण करो तो तमारा मन ने आनंद मळे, तमारा मन ने सुख थाय, तमारा मन ने शांति थाय जो समरण करे तो। एटले वारंवार संतोनी महापुरुषोनी आपने भलामण छे के समरण करी ले मेरा मना तारी गई रे उमर हरी भजन विना, भजन बिन भवजल कौन तरे। दरेक संतोए महापुरुषोए भजन करवानी भलामण करी से कमे नाम आप्यु एनो कंईक उपयोग करीन जीवन में सुखी थाय जो। ने वारंवार सत्संग में एटले जाई छे कि जे दान दीधो एनो सत्व्यय केम करवो ई शीखवा हाटू थी जाई छे। कोई मनोरंजन कार्य तो नथी, कर्ण स्वादे सांभळी लेवानुं नथी। आपणे आ संतो जे लिजत लई गया ई लिजत लेवा माटेनी समजण लेवाने माटे आपणे सत्संगमां जाई छीए। तो पेली गणपत महाराजनी वात बहु हासी से, मळ्युं धन पण मोजनो माणी कौ करमनी काणी, जेनी किंमत नो अंकाय एवुं राम नामनुं गुरुगम रूपी धन सद्गुरुए आप्युं, पण तू मोजनो माणी है गयो आ तारा करम नी कठणाई। नखर एवा सद्गुरु क्यांथी मळे, गुरुना चरणेथी नाम क्यांथी मळे एटलो तो विचार करिए। तो शास्त्रो एम कहे छे के जे धन थी सुख नथी थातुं ते ज्ञान थी थाय छे। ए केवल ज्ञान नो दान आपणने आपणा सद्गुरुए कर्यो, ए गुरुनो आपणा उपर मोटो उपकार छे, मोटी दया छे, मोटी करुणा छे। अटले ज्ञान दान आपनार दाता सद्गुरु जेवा कोई दाता नहीं। बाकी तो धनवानोने कुदरत महाराजे धन आप्युं छे ने ए धननो दान करता होय एने धन्य ने एना मात पिता ने धन्य के कोईने मददरूप तो थाय छे भाई, एनी कंईक प्रेरणा लेवा जेवुं छे। पण ई दानथी मनने शांति मळी जाय एवुं नथी, मननी शांति माटे मनना आनंद माटे आ दान छे ई सद्गुरुए आप्युं छे। એટલે જ્ઞાનથી જેટલો માણસ સુખી થાય એટલો ધનથી નથી થતો, એ દાનના દાતા સદગુરુને ધન્ય છે। ધનગુરુ દાતા ધનગુરુ દેવા, ક્યુ દાન આપ્યું મારા ગુરુએ આ શબ્દ સુણાવ્યો। ગુરુજીનો મહિમા હું એકવાર નહીં પલે પલ વખાણીશ, હું કામ વખાણીશ કે મારા પાપનું પ્રાયશ્ચિત થઈ ગયું, મારા જે દાનથી પાપનું પ્રાયશ્ચિત થઈ ગયું એવું દાન સદગુરુએ આપ્યું। ગુરુદાતા ગુરુ વિધાતા, વિધાતા ગુરુ કેમ કે આપણે ભૂલે સુકે કરેલા જે કર્મો એ આપણી સંસિદ્ધ કોઠીની અંદર જમા થઈને પડ્યા છે। એ કર્મ ગમી મનુષ્યને ભોગવે છૂટક્યો છે, એ સંસિદ કોઠીની અંદર પડેલા કર્મો આ ગુરુગમરૂપી જ્ઞાનને પ્રાપ્ત કરીને જો કોઈ સમરણ કરે અને બ્રહ્મ અગ્નિનું પ્રાગટ્ય થાય તો સંસિદ કર્મનો દાહ થઈ જાય, સંસિદ કર્મ બળીને ભસ્મ થાય, સંસિદ રૂપી કોઠી ખાલી થઈ જાય। કર્મ બાળી નાખ્યા પછી હવે તમે સમરણ કરો અને જે શુભ કર્મ થાય એ તમારા જીવનમાં લાભદાયી છે, એટલે અશુભ કર્મને બાળી નાખ્યા અને શુભ કર્મની શરૂઆત કરાવી। આ ગુરુ વિધાતા નહીં, વિધાતા નહીં, નકર સિદ્ધાંત છે કુદરત મહારાજનો, તમે જે કર્મ કરો એ તમારે ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે। એ સંસિદ્ધ કર્મને બાળવા માટેની સમજણ આપણને આપણા સદગુરુએ આપી,
કે અહમ બ્રહ્માસ્મી સોહમ અસ્મી ચિંતવન કરતા જો આ બ્રહ્મગ્નિનું પ્રાગટ્ય થાય, એટલે આવું ચિંતવન થાય, તો આપણા કર્મ બળી અને ભસ્મ થાય. સંસિદ્ધ કર્મ કો દાહ કિયો હે બ્રહ્મગ્નિ જલાઈ, રહે ન જ્ઞાની ને ભય ભાઈ, જાકી અહમતા મમતા કટાઈ. તો સંસિદ્ધ કર્મની કોઠીને ખાલી કરી દઈએ, અને હવે જે નવેસર કર્મ થાય એવા શુભ કર્મ થાય કે એક જન્મ નહીં તમને જન્મ જન્મ સુખી બનાવે. શાસ્ત્રનો મત છે કે ઈશ્વરના નામ ભજન જેવું કોઈ ઉત્તમ સાધન નથી. એના નામ ભજનથી જે સુખ મળે તે અન્યથી વિશેષ મળતું નથી, એટલો એના નામ ભજનનો મહિમા કહેવામાં આવ્યો છે. તો આપણી શક્તિ પ્રમાણે કદાચ પુણ્યદાન ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ ભજન તો કરી શકીએ ને. એ ભાઈ, પુણ્યદાનો ન કરી શકીએ, કદાચ કોઈને મદદરૂપ ન થઈ શકીએ, થવાય તો ઘણી સારી વાત છે, પણ ન થઈ શકે તો પણ ભજન તો થઈ શકે ને. તો ભજનનું ફળ કેવડું છે, ભજનનો મહિમા કેવડો છે. ત્રણલોકનો નાથ ભક્તોને લબે હાજર રહ્યો હોય તો ભજન થકી કે. આપણો દીકરોય આપણું કયું નથી કરતો, અને ત્રણલોકનો નાથ ભક્તોનું કયું કરે, વિચાર તો કંઈક કરીએ. આપણો દીકરો આપણું કયું ન કરે, આપણું અર્ધું અંગ કહેવાતું હોય શું કહેવાય, એ કરું કયું કરવું હોય કરે ને કર ન કરે, અને ત્રણલોકનો નાથ ભક્તોનું કયું કરે. મેતાજી કો મોહ મિટાઈ, રાસ લીલા રંગ પ્રગટ બતાઈ, સદા રહેતી તી આપ સહાય, જબ હી ગાવે રાગ કેદારા, ભૂલી દેહનું ભાન. જ્યારે બોલાવે ત્યારે હાજર, જ્યારે બોલાવે ત્યારે હાજર, જ્યારે બોલાવે ત્યારે ત્રણ લોકનો નાથ હાજર. ભજનનો પ્રતાપ તો જુઓ, એનું ફળ કેવડું, એનો મહિમા કેવડો. એટલે ગુરુદાતા ગુરુ વિધાતા પરમારથ ઉપકારી, મોટો પરમારથ સંતો કરે, સામાન્ય માનવને દેવ કક્ષામાં લ્યાવી દે એ પરમારથ કેવડો. બાકી અટાણે મને ને તમને બેયને ખબર છે, એક છોકરાને એક મોટી પોસ્ટ ઉપર લઈ જવો હોય તો પહેલેથી ભણાવવામાં કેટલું ધ્યાન રાખીને બાપોને એની મા બે લાંબા લોહ થઈ જાય, ત્યાં કંઈક સારી પોસ્ટ ઉપર છોકરો જાય, એમાં એને કેટલું કરવું પડે છે ને, નથી કરવું પડતું. હે, એટલે 2.5 વર્ષથી ચાલુ કરી દઈએ, કેજીને ફેજીને તેજીને હારી પોસ્ટ ઉપર લઈ જવા હાટુંથી મા બાપ કેટલી મહેનત કરે, અને છોકરો જો પાછો એમાં ધ્યાન દે ને હરખું ભણે તો ઈવડી પોસ્ટ ઉપર જાય. તે સામાન્ય કક્ષાના માણસ એને દેવ બનાવે, આ ગુરુનો પરમારથ કેવડો. જો જેસલને સદગુરુ તોરલ ન મળ્યા હોત તો શું થાત, આલો ઈ કયો. એ પીરની પોસ્ટ ઉપર તો જાત તો અટાણ આપણે જેસલનું નામ લેતા હોત. વાળિયા ભીલને નારદ મુનિ સદગુરુ ન મળ્યા હોત તો એનું શું થાત. ઋષિની પોસ્ટ ઉપર કોણ લઈ ગયું કે આ સદગુરુ મળ્યા તો ને, માનવમાંથી દેવ બનાવી વાત સાચી છે. એટલે સદગુરુ કુંભાર છે, અને આપણો મન એ ગારાનો પિંડો છે. આ મનરૂપી ગારાનો પિંડો જો સદગુરુ કુંભારને આપી દઈ તો એવો ઘાટ ઉતારે
એ રાક્ષસનો ઘાટ ન ઉતારે, ગુરુદેવનો જ ઘાટ ઉતારે. આ કુંભાર એવા છે કે દેવનો જ ઘાટ ઉતારે, રાક્ષસનો ન ઉતારે. પણ આ કુંભારને મનરૂપી ગારાનો પિંડો આપવો પડે. પણ આપણે બધું આપીએ છીએ, પણ જે મન એને આપવાનું છે ને એ આપતા. સુતવિત દારા સર્વે અર્પણ કીધું, પણ પાપ કર્મ તો મનનું જીવડે આયથે કરીને માથે લીધું. મન જેણે સદગુરુને સમર્પણ કર્યા, એના જુઓ કેવા ઘાટ સદગુરુએ ઘડ્યા. કે હજારો લાખો વર્ષો પછી પણ એના ઘાટ દુનિયાને હારા જ લાગે છે. એવા ઘાટ ઘડી દીધા. પણ કેનો ઘાટ ઘડાય? કે મનને સર્વ રીતે સદગુરુને સમર્પણ કરે ત્યારે ઘડાય છે. ગુરુ ચરણ મેં ચિતલાયા, એના એના ઘાટ ઘડાયા. ઘાટું ગઘાટું લાકડું પણ કારીગર ઘર લાયા. કાઢી ગાંઠા વાંક ગણેરા અને સળના સાલા ઉતરાયા. ગુરુ ચરણ મેં ચિતલાયા, એના એના ઘાટ ઘડાયા. ગુરુ ચરણે જેને શીત વૃત્તિ અર્પણ કર્યા, એના ઘાટ સદગુરુએ ઘડી દીધા. તો અત્યારે માનવમાંથી દેવ બનવા માટેનો યોગ જ કુદરતે આપ્યો છે. પણ આવા કોઈ કારીગરને જીવન સમર્પણ કરવું પડે. કુદરતે આ દેહનો ઘાટ ઘડી દીધો, હવે જીવનનો ઘાટ ઘડનાર સદગુરુ છે. કુદરત મહારાજે આપને મનુષ્યનો દેહ આપ્યો, એ કુદરતે ઘાટ ઘડ્યો, બરાબર ને? માના કોઠામાં એક જળબુંદમાંથી આવો સુંદર મજાનો દેહ ઘડી દીધો. એ કુદરતની ઘણો ઉપકાર માનશું. હવે દેહનો ઘાટ તો સદગુરુ પરમાત્માએ ઘડી દીધો. હવે દેહનો ઘાટ ઘડાણો એમ પાછો જીવનનો ઘાટ ઘડવો છે. જીવનનો ઘાટ ઘડાય એટલે વિશેષ સુંદરતા પ્રાપ્ત થાય છે, વિશેષ જીવનની અંદર આનંદ પ્રાપ્ત થાય છે. એ જીવનનો ઘાટ ઘડનાર હરિગુરુ સંત છે. દેહનો ઘાટ ઘડાય ને જીવનનો ઘાટ ન ઘડાય તો એ મનુષ્ય પશુ સમાન કહેવાય. બાબુ પશુ નરહે પશુ સમાન, ભજન વિનાનો નરસે પશુ સમાન. પશુ સમાન મનુષ્ય ગણાય છે જો ઘાટ ન ઘડાય તો. એટલે જીવનનો ઘાટ ઘડી દેનાર સદગુરુની કબીર સાહેબ કે ઘણી બલિહારી છે. કે જેણે એવો ઘાટ ઘડ્યો, એવો ઘાટ ઘડ્યો કે દુનિયા આખીના માણસને એ સંતના જીવનનો ઘાટ વાલો લાગે. એના ગુણ ગાય, એને કહેવું ન પડે કે એમાં આ સંતના ગુણ ગાઈજો. એના ગવાય જ, જેને એવી કમાઈ છે એ સંતના ગુણગાન જગતની અંદર ગવાય છે. પરમાર્થ ઉપકારી, મોટો પરમાર્થ જીવનનો ઘાટ ઘડી દે એ સદગુરુનો છે. પરમાર્થ ઉપકાર આનંદરૂપ સદગુરુ કેવળ આનંદનું સ્વરૂપ છે. કારણ કે આનંદરૂપ આત્મ સ્વરૂપની જેણે પ્રાપ્તિ કરી છે. આનંદરૂપ જ્યાં કોઈ દી શોકની સાયા ઢળતી નથી, સ્વરૂપ દયાનિધિ જેનું દયાસાગર દિલ છે. આપણા અપરાધ સામે જોવે નહીં, આપણા અવગુણ સામે જોવે નહીં, આપણા કર્મ સામે જોવે ને, આપણા જીવનનો સુધારવાનો જે પ્રયાસ કરે તે હરિગુરુ સંત છે. જીવનને સુધારવાનો પ્રયાસ કરે તે હરિગુરુ સંત છે. અમારા રે અવગુણ, પણ મારા ગુરુજીના ગુણ છે ઘણા. અમારા તો અવગુણનો પાર નહોતો, પણ ગુણસાગર ગુરુ મળ્યા, એણે અમારા અવગુણ સામે ન જોયું અને કૃપા કરીને એના જે ગુણ હતા એ અમને સમર્પણ કર્યા. એ ગુણનું દાન પણ સદગુરુએ કર્યું. એટલે આવા મોટા ઉપકારી, દયાના સાગર, કરુણાના ભંડાર જેને હૃદયમાં તારવાના જ ભાવ ઉભરાણા કરે છે, જેને હૃદયની અંદર કાયમને માટે તારવાના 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 ભાવ ઉભરાણા કરે છે. આનંદરૂપ સ્વરૂપ દયાનિધિ પતિત અનેકને ઉગારી. જેના જીવન પતનના આરે વૈયા ગયા હતા એવા
લાખાનું જીવન પતન ને આરે હતું, કુંભારાણાનું જીવન પતન ને આરે હતું, વાળિયા ભીલનું જીવન પતન ને આરે હતું, જેસલનું જીવન પતન ને આરે હતું, વરાહી નામની વેશ્યાનું જીવન પતન ને આરે હતું. આવા તો કેટલાય સજનો કસાઈ ગયો, કેટલાય જેના પતનને આરે જીવન હતા, અધમ કર્મ કરનારા હતા, એનો પણ આવા મહાપુરુષોએ ઉગારો કર્યો છે. કબીર સાહેબ કે એક બે નહીં, પતિત અનેકને ઉગારી. આ બધાની તો કથાઓ લખાણી એટલે આપને ખબર કે એના જીવન પતનને આરે હતા, પણ વખતે આપણા હોત હોય. આપણું મન વિષયની અંદર અંધ થયેલું હોય તો સમજવાનું કે મારું જીવન પણ પતનને આરે જ છે. આપણું જીવન પણ વિષયમાં જો અંધ બનેલું હોય તો આપણું જીવન પણ પતનને આરે જ છે. મનને વિષયોવાલા લાગતા હોય, વિષયના સુખમાં વધારે લાલચ રહેતી હોય તો આપણું જીવન પતનના આરા તરફ છે. તો મનવૃત્તિને વિષયની આસક્તિ મુકાવીને સતનામમાં પ્રીત કરાવી એ પણ હરિગુરુ સંતનો મોટો ઉપકાર માનવો ભાઈ. એની દયા વિના, એની કૃપા વિના મનવૃત્તિના પ્રવાહો નામની અંદર લાગે નહીં. એની દયા હોય, એની કૃપા હોય, એની કરુણાની વાદળી વરસતી હોય તો કાંઈક આપણા મન આમાંથી પાછા વળે ને સદગુરુના નામમાં બાપા લાગે. તો એકને નહીં આવા પતિત અનેકને ઉગારી, એસી ગુરુમૂર્તિ બલિહારી. આવા સદગુરુની કાયમને માટે બલિહારી છે. ગુરુ મહિમા કહે ન શારદા, સરસ્વતી દેવી સિરંજકાળ ગાયા કરે અને સહસ્ત્રમુખે શેષનાગ ગાયા કરે તોય સંપૂર્ણ રીતે ગુરુ મહિમા ગવાઈ રહી એમ નથી, એવો અગાધ સદગુરુનો મહિમા છે, એવો અગાધ ગુરુ મહિમા છે. તો સરસ્વતી ગાયા કરે, શેષ વર્ણવ્યા કરે તોય જેના ગુણ ગવાઈ નો રહીએ, એવા સદગુરુનું શરણ જેને મળ્યું હોય એ અંશ ભાગ્યશાળી કેટલો. એ ભાઈ એ અંશ કેટલો ભાગ્યશાળી. ગુરુ મહિમા કહે ન શારદા શેષ સહસ્ત્ર મુખારી, સો મહિમા મેં કિસબિદ વરનું. આપણી તો અલ્પબુદ્ધિ, આપણે ગુરુનો મહિમા કેટલોક સમજી શકીએ, કેટલોક ગાઈ શકીએ, પણ ભાઈ એટલું ખરું કે જેટલો સમજો અને જેટલા ભાવથી ગાઓ એટલો તમને તમારા જીવનમાં લાભ થાય. જેટલો સમજો અને જેટલા ભાવથી ગાઓ એટલો આપણા જીવનની અંદર લાભ થાય. ગુરુ મહિમા સમજવાથી અને ગાવાથી ધ્યાનની સિદ્ધિ સફળ થાય છે. આપણે જેનું ધ્યાન કરવું છે એ સ્વરૂપમાં પ્રીતિ ન હોય, એ સ્વરૂપનું જ્ઞાન ન હોય તો ધ્યાનની સિદ્ધિ થાય નહીં. જેનું આપણે ધ્યાન કરવું છે એ સ્વરૂપમાં અનન્ય પ્રીતિ હોય, એનું જ્ઞાન હોય, એટલે મહિમા વારંવાર ગાવો ને સાંભળવો એટલે કે આપણે આપણી ધ્યાનની મૂર્તિમાં દ્રઢતા થાય, દ્રઢતા થાય. છોકરો ભણવા બેહે તો વારંવાર એકડાને જ ઘૂંટા કરવાનો, એમ આપણે આ એકડો ઘૂંટા કરવાનો છે, પાકો કરી લેવાનો છે, એકડાને પાકો કરી લેવાનો છે. સદગુરુનો મહિમા સાસી રીતે સમજી લેવાનો છે, સમજણ પૂર્વક સમજવાનો છે, તો જ જીવનની અંદર લાભ થાય, તો જ જીવનમાં કાંઈક આપણો રાહ બદલાય.
तो ज आपणी यात्रा कंईक आध्यात्मिक मार्गे शुरू थाय अने वेला मोड़ू तो परम पदनु मुकाम आवशे नकर आवशे नहीं। ले गुरु महिमा कहे न शारदा से सहस्त्र मुखारी सो महिमा में किस बिद बरनु चक चले न हमारी। अपनी सामान्य बुद्धि केटलो गुण गाई सके पण जेटलो हमजी ने जेटला भाव थी गाई एटलो आपने लाभ थाय। थाळ पीरसाणो से तमारी ओजरी प्रमाणे खाओ एटले तमने भूख मटे ना आनंद आवे। એમ આપણી સમજણ પ્રમાણે જેટલો મહિમા સમજીને ગાઈએ એટલો આપણા જીવનમાં આનંદ આવે, આનંદ આવે। સંતો એસી ગુરુ મૂર્તિ બલિહારી જે માયા બહુ પ્રસન્ન દીશે દશ અવતાર ધરોરી। જે માયા બહુ પ્રસન્ન છે, જે માયાના આવરણમાંથી મુક્ત કરવાને માટે ભગવાને દસ દસ અવતારો લીધા છે, અને જે માયા એકમાંથી નવ ઇન્દ્રિય અને દસમાં મન ઉપર પસારો કરીને રહી છે ને, નવ ઇન્દ્રિય અને દસમાં મન ઉપર જે માયા પસારો કરીને રહી છે બહુ પ્રસન્ન છે। મારે નથી જ કુદ્રષ્ટિ કરવી પણ થાય માયાનું બળ એવડું છે। મારે નિંદા સાંભળવામાં ઋષિ નથી રાખવી પણ થાય માયાનું બળ એવું, મારે નિંદા નથી કરવી તો થાય માયાનું બળ એવું છે। મારે રસા ઇન્દ્રિય ઉપર વિજય મેળવો પણ ન મેળવાય માયાનું બળ એવું છે। મારે મનથી મલિન વિચાર નથી કરવો પણ થાય માયાનું બળ એવું છે। બહુ પ્રસન્ન છે। હવે આ માયાથી બચવા માટે શું કરવું? એવું નથી કે ઘર મૂકીને હાલી નીકળો એટલે માયા તજાઈ જાય, કે ના ના, માયા તો અંતરમાં ભેળી જ છે। માયા મન કારણમાં છે, બાકી તમે જો પદાર્થને માયા માનતા હોય તો પદાર્થ જડ છે અને તમે ચેતન છો, જડ કોઈ દિશે તમને બાંધે નહીં। આપણે પૈસાને માયા કહી તો પૈસો જડ છે ને તમે ચેતન છો, તમને એ કેવી રીતે બાંધે? સોનાને માયા કહેતા હોય તો સોનું જડ છે ને તમે ચેતન છો, કેવી રીતે બાંધે? માલ મિલકતને માયા કહેતા હોય તો એ બધું જડ છે ને તમે ચેતન છો। પણ દરેકની અંદર મનની આસક્તિ થાય ને એ માયા છે। મારો પૈસો, મારું હોનું, મારું ખેતર, મારી વાડી, મારો બગીચો, મારા સગા, મારા વાલા, મારા હેતુ, મારા મિત્રો, મેં અરુ મોર તોર તઈ માયા, જ્યું બસકર જીવ નિકાયા, હું અને મારું, તું અને તારું, આ માયા છે। એ મન કારણમાં જે માયા છે એમાંથી છૂટવા શું કરવું? બધું મૂકીને હાલી નીકળીએ તો અંતરિક્ષ આ માયા તો ભેળીને ભેળી આવે। તમે પ્લેનમાં બેહીને કદાચ લંડન વયા જાઓ તો ન્યાય તમારે પડસાયો તો પડે જ, ભેળો ને ભેળો આવે, શું કરો તમે? ન આવે કે આપણે પ્લેનમાં બેહીને લંડન ગયા પછી ન્યા આવે પડસાયો ન પડે, એવું ખરું? એવું ખરું? ન્યાય ભેળો આવે। એમ જ્યાં જાવ ત્યાં માયા ભેળી આવે, એનું શું કરો? એનું શું કરો? જે માયા બહુ પ્રસન્ન દિશે દસ અવતાર ધરોરી સો માયા ગુરુ મૂર્તિ આગે જુગ જુગ આજ્ઞાકારી। ગુરુ મૂર્તિની આગળ આ માયા આજ્ઞાકારી છે। ગુરુ એમ કહી દે કે આ મારો દાસ છે ને આને તારે હેરાન નહીં કરવાનું, એટલે માયા આપણો પીછો છોડી દે। પણ ગુરુ ક્યારે એમ કે આ મારો દાસ છે,
અને માયા આપણો પીછો છોડી દે. કે સ્મરણ કરતા કરતા હું મટીને તુમાં હમાઈ જાઓ ને તય ગુરુનું દાસ હાસું થવાય. તય ગુરુનું દાસ હાસું થવાય. ડિમર જાલ ડારે ક્યાં કરહી મીનહી હો ગઈ પાની. હે ઢીમર, હવે તમે જાળ નાખીને શું કરશો? માઇસલું પાણી થઈ ગયું, પછી તમારી જાળમાં કોણ આવે? મનોદશા ગુરુ સ્વરૂપમાં સમાઈ ગઈ એટલે માયાનું આવરણ મટી ગયું. ગુરુનો દાસ જે પાકો, એની તો માયા ચેલી થઈને રહે છે, દાસ થઈને રહે છે. એનું કયું કરે છે? એનું કામ કરે છે. સંતો પાસે ધન સંપત્તિ ખરી, પણ એનો એ સદવ્યય કરે છે, એમાં એ મોહ નથી રાખતા. જે માયા બહુ પ્રસન્ન દિશે દસ અવતાર ધરોરી, સો માયા ગુરુ મૂર્તિ આગે જુગ જુગાગીના કારી. તો વિદ્યા માયા છે, એની સામે લડત કરવા કરતા અવિદ્યા માયા જેના આજ્ઞામાં વર્તે છે તે સદગુરુ ચરણનો આશરો લઈ લઈએ ને એટલે આપણું કામ થઈ જાય, આપણું કામ થઈ જાય. ટાઈટ વાતી હોય ને ધાવડો ઓડો એટલે ટાઈટે બંધ થઈ જઈ આવતી કે નહીં? હે, બસ ગુરુ કૃપાનો ધાવડો ઓઢી લઈ વાત પૂરી થઈ જાય. ગુરુ કૃપાનો ધાબળો ઓઢી લઈ, સેલો માર્ગ નહીં, સરળ માર્ગ નહીં. ગુરુ કૃપા યોગ કમાયા. એવા સંસાર વ્યવહારમાં રહેતા સંતો મહાપુરુષો સંસાર વ્યવહારના કામ કર્યા નહીં અને માયાનું આવરણ નીડ્યું નહીં. તૈરા ને આપણા જેવાને તાર્યા, તાયરાને તૈરા અને આપણા જેવાને તાયરા. ગુરુકૃપાની સાયામાં રહીને, ગુરુકૃપાની સાયામાં રહીને. તડકો હોય પણ તમે વૃક્ષની સાયા લ્યો એટલે તમને તાપ ન લાગે, એમ માયાના ત્રિવિધી તાપનો જે સમન કરે તે સદગુરુ છે. સદગુરુની સાયામાં રહી તો આપણે ત્રિવિધીનો તાપ લાગે નહીં. ગુરુની સાયા એવી છે કે તમે ભાવ ધરીને પગલું ભરો અહીંયા તમારે ભેળીને ભેળી એ સાયા રહીએ. જ્યાં જાઓ અહીંયા ગુરુકૃપાની સાયા તમને ભેળી રહીએ. આ સાયા એવી છે. જે માયા બહુ પ્રસન્ન દિશે દસ અવતાર ધરોરી, સો માયા ગુરુની મૂર્તિ આગળ જુગો જુગથી આજ્ઞાકારી. તો શિયાર યુગની કથાઓ સાંભળો. માયાના આવરણમાંથી પર થયા એ ગુરુ શરણ સેવીને થયા છે. શિયાર યુગની કથાઓ સાંભળો. જે માયાથી પર થયા તે આવા સદગુરુ સંતનું શરણ સેવી, નામના ધ્યાનથી માયાથી પર થયા છે. એક જ સેલો ઉપાય છે, સરળ ઉપાય છે. ખાતા પીતા ઓઢતા પહેરતા કામ ધંધા ઉદ્યમ વ્યવહાર કરતા માયાથી પર રહ્યા. વિધવિધ વ્યવહારો ભલે કરતા, સગળું કરતા સતા અકર્તા, દોર ઉપરથી સુરતા નટ ચૂકે નહીં, જ્ઞાની જ્ઞાન દશાની દોરને કોઈ દી ચૂકે નહીં. વિધવિધ વ્યવહારો ભલે કરતા અને સઘળું કરતા તોય અકરતા, દોર ઉપર સડેલો નટ જેમ પોતાનું લક્ષ્ય નથી ચૂકતો, એમ જે સાધક ગુરુની શાન સમજો છે, વિધવિધ વ્યવહાર કરતા ગુરુના નામને ચૂકતો નથી ને, ઈ ન પડે એને માયાનું આવરણ ન નડે જો નિશાને ધ્યાન હોય
लक्ष्य पर ध्यान होई तो अगर दो भूत छे सूरत विना नट खेल करे दोर डगे ने भोई पर डारी गया जीवन पीछे मोज न पाया ने एक पलक मां जुग हारी। सुरता विना जो दोर ऊपर चढ़वा जाए तो पड़े ने हाथ पग भांगे ने कदाच जीवन नु जोखम थाय। आ तो सबद सुरता ना खेल छे। सुरता जेनी दृढ़ बनी छे ए आ आवरण थी पर थई सके छे। एटले खावा पीवानी छूट से, काम धंधो करवानी छूट से, व्यवहार करवानी छूट छे, पण निशाने ध्यान राखी अने धर्म अने नीति मां रहीने बस तो कोई हरकत नथी। દૂધપાક સારો હોય તો ખવાય, પણ આપણા પેટને અનુકૂળ હોય એ પ્રમાણે ખાવ તો વાંધો ન આવે, પણ પછી દાઈજ ના માર્યા તમે કંઈક પછી કંઈક નવું ઊભું થાય કે ન થાય? થાય ને, એમ હાણવા માણવાની સીમા કંઈક હોવી જોઈએ ને। વૈદપાયર કંઈક કરવા જાય તો પછી કંઈક બીજું ઊભું થાય એ। એટલે આપણા પ્રારબ્ધ પ્રમાણે જે મળે એમાં સંતોષ રાખવો, રાબ રોટલો ખાઈ થાય તો સદગુરુનું ભજન કરવું ભાઈ, એ સારો અને સરળ ઉપાય છે, ઉત્તમ ઉપાય છે। અને ગમે સ્થિતિની અંદર એને ક્યારેય ભૂલવા નહીં બસ। ચકમક લોહા રહે એક સંગ હોવે નહીં ઉજિયારી, નહીં સંજોગ ગુરુ દયા વિના મટે નહીં અંધિયારી। ચકમક અને લોટુ બે પાસે પીડ્યા હોય પણ અગ્નિ પ્રગટે નહીં। ઠોકર મારવા વાળો જો કોક મળે તો ચકમકમાંથી અગ્નિનું પ્રાગટ્ય થાય। એમ ચકમક રૂપી આપણા પ્રાણની અંદર સત્ય નામ છે અને મન તે ગજવેલ લોઢાનો ટુકડો છે। મનને નામની આરે ઠોકર મારવાની સમજણ આપવાવાળા જો કોઈ ગુરુ મળી જાય ને તો બ્રહ્મ અગ્નિનું પ્રાગટ્ય થાય, તો દીપક પ્રગટે। અને જો એ સાસો જ્ઞાન દીપક પ્રગટે તો આપણા જન્માંતરોનો જે અંધકાર છે એ જાય। ઠોકર મારવાવાળા કોઈ સદગુરુ મળી જાય તો કામ થાય। બાકી મનુષ્ય માત્રના પ્રાણની અંદર આ ચકમક સત્ય નામ રૂપી છે, એટલે તો એને ગર્ભ ગાયત્રી કહેવાય છે। ગર્ભિત જ્ઞાન આપણામાં રહેલું જ છે, ગર્ભ ગાયત્રી કહેવાય છે। જે આપણા પ્રાણમાં જે વસ્તુ છે એની જ ઓળખાણ આપણને આપણા સદગુરુએ કરાવી કે આ તારા ઘરનો માલ ને તું પ્રાપ્ત કર, આ દાટેલું ધન પણ ગુરુ બિન ઘરનું પડતું નહોતું ઉપભોગે, ઘરમાં જ દાટેલી વસ્તુ હતી પણ હવે માલવી વિના જડતી નહોતી। તો પ્રાણની અંદર નામ સત્ય નામ રહેલું જ છે, એની આરે મનરૂપી લોખંડના ટુકડાને ઘસવાની સમજણ સદગુરુએ આપી આ યોગ બતાવ્યો છે। આ આત્મપદના પ્રાગટ્યનું વિજ્ઞાન બતાવ્યું છે સદગુરુએ, જે ધ્યાન બતાવ્યું જંપા ધ્યાન એ આત્મપદના પ્રાગટ્યનું એક વિજ્ઞાન બતાવ્યું છે, એટલે વિશેષ જ્ઞાન વિજ્ઞાન છે જંપા ધ્યાન છે ને, એ વિજ્ઞાન છે આત્મપદના પ્રાગટ્ય માટેનું વિજ્ઞાન છે। સદગુરુએ બતાવ્યું છે તો ચકમક લોહા રહે એક સંગ હોવે નહીં ઉજિયારી, મનનું સ્ફુરણ જ આત્મામાંથી પ્રગટે, છતાંય મનને ખબર નથી કે આ સુખનો ખજાનો છે, સમજણ આપનાર કોઈ ગુરુ ન મળે તો શું કામનું? નહીં સંજોગ ગુરુ દયા વિના હોવે નહીં ઉજિયારી, ગુરુ મળ્યા વિના આ સંજોગ થતો નથી।
ને ત્યાં સુધી આપણું અંધારું મટતું નથી. નહીં સંજોગ ગુરુ દયા બિન મટે નહીં અંધિયારી. સદગુરુ મળ્યા વિના આ યોગ થતો નથી અને આપણું મનનું અજ્ઞાન ટળતું નથી. મનનું અજ્ઞાન રૂપી અંધારું ક્યારે ટળશે કે આ ઠોકર નાખીને જ્યારે જ્ઞાનરૂપી દીપક પ્રગટશે ત્યારે. જ્ઞાનરૂપી દીપક કેને કેવો? કે સોહમ અસ્મી ઇતિ વૃત્તિ અખંડા દીપ શિખાસો પરમ પ્રસન્ડા આત્મ અનુભવ સુખસો પ્રકાશા તવ ભવ મૂળ ભેદ ભ્રમનાશા. સોહમ અસ્મી આવો નિરંતર ચિંતવનથી આ જ્ઞાન દીપક પ્રગટ્યો. આ જ્ઞાન દીપક પ્રગટ્યો એટલે જ્ઞાન થયું કે હું દેહ નથી, ઇન્દ્રિયો હું નથી, એના અંતસ્કરણ હું નથી, એના કાર્યો હું નથી. આ બધું જેનાથી થઈ રહ્યું તે મારું નિત્ય સોહમ પદ મારું સ્વરૂપ છે. આ જ્ઞાન થયું એને જ્ઞાન દીપક પ્રગટ્યો કહેવાય. એના માટે દ્રષ્ટાંતો આપ્યા કે ભાઈ તમે સૂતા છો, તમને સપનું આવ્યું, સપનામાં તમે ભિખારી થઈ ગયા, કોઈ માગ્યું દેતું નથી, ભૂખ બહુ લાગી છે, તમારો તિરસ્કાર થાય છે, દુઃખનો કોઈ પાર નથી, પહેરવા માથે હરખું વસ્ત્ર નથી, આવું ભયંકર ભિખારીનું સપનું આવ્યું અને એમાં કોઈ અંગૂઠો ઝાલીને જગાડે કે ભાઈ ઉઠ, જેવા જાગો ને સપનું નાશ. ખબર પડી કે હું ક્યાં ભિખારી છું, હું તો મોટો શેઠ છું, હું તો અબજોપતિ છું, હું ક્યાં ભિખારી, આ તો સપનું આવ્યું હતું. સપન ટળી ગયું એટલે તમારું ભિખારીપણું મટી ગયું. એમ જો મનનું અજ્ઞાનનું સપનું મટી જાય ને તો તું રાજાનો રાજા છો. પણ આ મહાન ઇન્દ્રામાંથી અંગૂઠો પકડીને જગાડનાર હરિગુરુ સંત છે. કોણ છે? સંત વિના કોણ જગાડે? બાકી જીવ માત્ર હોઈ જાય એવા આલડ્યા તો ઘીરે ઘીરે ગવાય છે. વધારે ગાઢ નિંદ્રા થાય ને એવા આલડ્યા તો ઘીરે ઘીરે ગવાય છે. હુવાના આલડ્યા જાજા ગવાય છે, જાગવાના તો ક્યાંક ક્યાંક જ ગવાય છે. જાગવાના આલડ્યા તો ક્યાંક ક્યાંક જ ગવાય, બાકી હુરાવાના આલડ્યા ગવાય. હે, એ બધી તમને શિખામણ મળે હોઈ જવાની. જાગવાની તો એક સદગુરુના ચરણેથી મળે, સદગુરુ જ એક જગાડે છે. સદગુરુ જગાડે છે. તો કોને જગાડ્યા? કે સદગુરુએ જગાડ્યા. સદગુરુ જ્યારે કૃપા કરીને જ્ઞાનના ગોળા માર્યા ને ત્યારે જીવ મહાનિંદ્રામાંથી જાગી ગયો. જાગી ગયો, એનું સપનું મટી ગયું. જેને જગાડનાર સદગુરુ મળ્યા અને જાગતા પોતાના સ્વરૂપની ભાન થઈ એ અનુભવી સંતો એમ ગાય છે કે આત્મ અમર રહુંગા આવે કાળ છે નહીં ડરૂંગા મેં તો મારા સદગુરુ કા ભજન કરૂંગા. પ્રેમનગર મેં જાકે બેઠે જ્ઞાન કે ગોલે મારૂંગા કાલ કોટ કા નાશ કરૂંગા જમકા તો શીશ ઉતારૂંગા નૃત સુરત કા ઘોડા કરકે ગગનમંડળ જા ફેરૂંગા આ ઓહંગ અને સોહમની સડક બનાવીને સુક્ષ્મણના ગઢ ઘેરૂંગા પાંચકો મારું પચીસકો મારું ગઢ ઉજળ કર ડાલુંગા અમરનગર કા રાજા ઓકર મેં સ્વર્ગ ભુવન જા માલુંગા આત્મ નામી અમર નગરમાં બ્રહ્મરૂપ હો બોલુંગા સંતના સેવક હો જ્ઞાની હવે આ ભેદ બ્રહ્મ કા ખોલુંગા. કોણે ગાયું? સપનું મટી ગયું એણે ગાયું, મારે ને તમારે ન ગવાય. સપનું મટી ગયું ને એણે આ ગાયું. આ એના નિર્ભયતાના શબ્દો છે જેનું સપન મટી ગયું. સાસી જાગૃતિ આવી ગઈ. જાગૃતિ શબ્દ ઉપર બહુ સંતોએ ભાર મૂક્યો. જાગો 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 એટલે શું? ઉજાગરા કરવા કે નાના નામમાં જાગવાનું કહે છે.
नामनी अंदर जेने जागृति आवी गई, नामनी अंदर जे संतो जागी गया एना सपना भागी गया, एना अज्ञान भागी गया, एनी अविद्या भागी गई, जे जागी गया नामनी अंदर, तो बस जागवानो प्रयास करवो से, माया ने हटावानो प्रयास नत करवो, जागो एटले माया टळी गई। तो धन्यवाद छे चकमक ने लोहा ने घर्षण करीने ब्रह्म अग्नि प्रगटावी देनार सद्गुरु ने। चकमक लोहा रहे एक संग होवे नहीं उजियारी, नहीं संजोग गुरु दया विना आपड़ी मटे नहीं अंधियारी। गुरु दया विना आपड़ा मन नो अंधकार बापा मटे नहीं, ऐसी गुरु मूर्ति बलिहारी। सन्मुख लड़े ई संत कहावे, संतो माया थी भाग्या नथी बिना नथी, सन्मुख लड़या छे। सन्मुख लड़वू एटले आळस मेली, प्रमादपणू मेली, बीजी बधी पंचायतो मेली, शुद्ध हृदयना भाव थी सद्गुरुनुं नाम स्मरण करवू, आ सन्मुख लड़वानी वात छे। बद्धी वातना प्रपंच ने पड़ता मेली, तजी खटपट झटपट आ मन का पंच प्रपंच मिटाना है, यह देश का बड़ा तमाशा तो तू सदगुरु घर पीछाना है। मत अटके मैना पिंजर की अब दूर देश पर जाना है, या हरदम में तार मिलावीन बस एक सोहम सोहम एम गाना है। पण अटक अटक में खटक बड़ी है, वृत्ति एवी लोभामणी थई गई छे कि ज्यां त्यां अटकीन उभी रही जाय छे। कोई हारी वस्तु देखी नथी, लोभाणी नथी, न्या उभी रही गई छे। कोईनो हारो बंगलो ने हारो प्लान भाळे एटले तरत मन सुबो करे कि जेदी भगवान दया थाय तेदी आ प्लान बनावो छे। अटाण भले भाईडो झूपड़ा मरीए पण जो दया थई जाय प्लान आ बनावो छे। कोन्या सुंदर मजानू बाळक रमतू भारे एटले तरत मनसुबो भगवाननी दयाथी आपने आवुं एक बाळक कुदरत आपी दिए। जोयुं नथी लोभाणी नथी, जोयुं नथी लोभाणी नथी, जे जोवे अहींया लोभाय, जे जोवे अहींया लोभाय। अने लोभाय छे एटले एक फेशन करे, ई बीजो करे छे कि नथी करतो, करे छे कि नथी करतो। મને સાંભળે, અમારી નાનપણની ઉંમર હતી તે કોઈ વાતે બબે જોડી કપડાં હોય, બે જોડીમાં બે ત્રણ વર્ષ થાય બરાબર, પછી આપણે લાંબા થાય કપડાં જ લાંબા ન થાય, પછી બુસ્કોટ ટૂંકા થાય ને અહીં પગે પાટલા થોડાક અધેરે અધેરીએ ને ટૂંકા રહીએ, પાટલા કાંડાથી અધેરીએ આમ તંગડી જેવું થાય ટૂંકા, એટલે એ ગરીબાઈની નિશાની કે આમ સામાન્ય સ્થિતિ છે બિચારા બબે વરણ અહીં ટૂંકા હોય તોય પહેરવા પડે, અટાણ હારો જમાનો છે તોય બધા તંગડી જેવા જ પહેરે, મને હું તો એ જ જોયા કરું, છોકરીઓ એમ છોકરા એમ એટલા તો ઓલા કાંડા દેખાતા જોઈએ, વૃદ્ધિ લોભામણી છે, એકનું જોવે એમ બીજો કરે, બીજાને જોવે એમ ત્રીજો કરે, લોભામણી વૃત્તિ, જોયું નથી લોભાણી નથી, જોયું નથી લોભાણી નથી। ફરતાથી વાળ કાપી નાખે ને અહીંયા ઓલું ફુગરીને માળા જેવું રાખે, એને તો બહુ સારા લાગતા છે પણ મને થાવું કંઈક બીજું જ લાગે, એ નથી કેવું પણ બીજું જ લાગે હાવ। વૃત્તિ લોભામણી છે, ગમે ત્યાં લોભાય, અટક અટકમાં આ ખટક બળી, આ એક મોટી ખટક છે, ખોટ છે, અટક અટકમાં ખટક બળી હૈ,
કપટ નફટ તજાના હે, કપટપણું તજવું અને નફટપણું તજવું. કપટમાં તો આપને સમજાય કે કુળ કપટ ન કરવું. નફટ, હું ભજન નહીં કરી શકું, આ નફટપણું છે. મારાથી ન થાય, હું કામ ન થાય. માણાથી તો ન થાય એમ હોય તને ગુરુ જ ન મળે ગાંડા. નફટપણું થઈ જ ન થાય એમ હોય તો ગુરુ ક્યાંથી મળે? આ નફટપણું મારાથી ન થાય, મારાથી ન થાય. રૂપાદાઈ ઓલા મેઘધારવાનો કીધું કે નમણી સલામું કેજો ગુરુને, ગુરુજી તારે તો તરના. મેઘધારો કે બેન તારવા જ આવ્યા છે, તારી કાયરતા મેલ તારવા જ આવ્યા છે. મહાપુરુષોના જગત ઉપર પ્રાગટ્ય મારા તમારા જેવાને તારવા હાટું જ થયા છે, એટલે જ થયા છે ને. તારવા જ આવ્યા છે, નફટ પણ ઉતજ. કપટ નફટ તજા ના હે, અટક અટક મેં ખપટ ખટક બડી હે, કપટ નફટ તજા ના હે, યહ દેશ કા બડા તમાશા સદગુરુ ઘર પીછાના હે. સોહમ કીએ સડક સીડી પર સટક ચટક ચલ જા, નફટ પણ ઉતજી અને સોહમ સત્યનામની સીડીના પગથિયા મૈંડ ચડવા, આ સ્વર્ગની સીડી છે. મહાપુરુષોએ સ્વર્ગમાં જવાની સીડી બતાવી દીધી કે આ સીડીએ સડીને બધા સ્વર્ગ ભુવનમાં ગયા છે, એટલે સ્વસ્વરૂપના અનુભવને પામ્યા છે. સોહમ કી એ સડક સીડી પર ચટક ચટક ચલ જાના હે, લક્ષ્ય બધાલી જા વૃત્તિ, આડાવળું જોયા વગર, આડાવળું જોયા વગર લક્ષ્ય બધાલી જા એ વૃત્તિ, તો તારા મુકામ સુધી જરૂર પહોંચી જઈશ. અને એ મુકામ એવું છે કે અહીંયા ત્રણ લોકનો નાથ કાયમને માટે હાજરા હજુર છે, ગેરહાજર હોય એવું નહીં. આ ઘરમાં ત્રણ લોકનો નાથ કાયમને માટે હાજરા હજુર છે. વખતે આપણે જાહુન ધક્કો થાય, હાજર નહીં હોય તો કે નહીં, અહીંયા હાજર જ હોય મુકામ છે. અખંડ આસન વાળીને ન્યાજ ત્રણ લોકનો નાથ બેઠો છે, માટે આ લક્ષ્ય બતાવનાર, આ ધ્યાન બતાવનાર સદગુરુનો મોટો ઉપકાર છે. એ સદગુરુની કબીર સાહેબ કે બલિહારી સન્મુખ લડે એ સંત કહાવે. મહાપુરુષો આમ સન્મુખ લડ્યા છે, કાયર થઈને ભાગ્યા નથી, માયાથી ડર્યા નથી. માયાના મર્મને જાણી લીધો, માયાથી ડરવું નથી, માયાના મર્મને જાણો, મર્મ જાણો. મર્મ જાણો તો ડરવાની કાંઈ જરૂર નથી. જેને મર્મ જાણ્યો એને દરિયો તરવો સહેલો લાગે છે. આપણે તો નાવમાં બેહીને વસારે ગયા હોય તો આપણે સકર આવે, બીક લાગ્યા કરે. માલમી છે એને દરિયો તરવો, દરિયો ખેડવો સહજ લાગે છે. એમ માયાના મર્મને જાણવો છે. પણ આ કોઈ જન ગુરુ બિન મર્મ ન જાણે, બ્રહ્મને જાણવો કોણ ઠેકાણે. કોઈ જન ગુરુ બિન મર્મ ન જાણે. મહાસિંધુમાં નૌકા મેલી, આવા સદગુરુ માલમી મળે તો પારું ઉતારે. હે આવો ભેદ લીધા વિનાના ભૂલા ભમે છે, ખોટો શ્રમ કરીને બધું યારે. કોઈ જન ગુરુ બિના મર્મ ન જાણે, બ્રહ્મને જાણવો કોણ ઠેકાણે. એ આ અર્ક વિનાનું સગળે અંધારું, પાંચ પડી ન સૂજે, જન સોટમ ગુરુ જ્ઞાન મળે તો પ્રગટ પ્રભુજીને બુજે. કોઈ જન ગુરુ બિન મર્મ ન જાણે, બ્રહ્મને જાણવો કોણ ઠેકાણે. માલમી કોઈ સદગુરુ મળી જાય, મર્મ જાણી લે માયાનો, તો માયાનો મર્મ એટલો જ છે
કે મનની અંદર માયા છે, એ મનને ગુરુના નામમાં સમાવી દો એટલે વાર્તા પૂરી થઈ ગઈ. માયા તમને પછી નડે નહીં, પછી નડે નહીં. મન નામમાં સમાઈ ગયું એટલે રામમાં સમાઈ ગયું. માયા આપને નડે, રામને નો નડે. રામમાં સમાઈ ગયું જે મન, નામમાં સમાઈ ગયું એને માયાનું આવરણ બાદ થઈ ગયું. દીપક છે ત્યાં સુધી કોક ફૂંક મારીને ઠરી જાય, પવનની આટી આવે ને ઠરી જવાની ભય છે. પણ જે દીપક બળી ગયો એ વ્યાપક અગ્નિમાં ભળી જાય, અને વડવાનળ અગ્નિમાં જો ભળી જાય તો એને ઠરવાનો કોઈ સંભવ નથી. વડવાનળ અગ્નિ એમ કહે છે કે સમુદ્રની અંદર રહે છે અને સમુદ્રમાં રહેવા છતાં એ અગ્નિ ઠરતો નથી. વડવાનળ અગ્નિ એ ન ઠરે, ઠરવાનો કોઈ સંભવ નહીં. એમ વ્યાપક પરમાત્મ સ્વરૂપની અંદર જેનું મન ભળી ગયું, મનરૂપી દીવડી, પછી એને ઠરવાનો ભય નહીં. ઠરવાનો ભય નહીં એટલે મરવાનો ભય નહીં. અને આ બધી સમજણી જ છે. આપણને સદગુરુએ સ્મરણની અંદર બાહિર વિરામની સમજણ આપી છે. તમે બાહિર વિરામ છે આપણું, જે બાહિર વિરામ કરો છો તે વૃષ્ટિરૂપ મટી અને સમષ્ટિ સ્વરૂપની અંદર સમાવાની ભાવના આપણે હર શ્વાસે શ્વાસે કરી રહ્યા છીએ કે મારે વ્યષ્ટિરૂપ મટી સમષ્ટિરૂપમાં સમાઈ જવું છે. વ્યષ્ટિ તણો સાક્ષી આત્મા સમષ્ટિ રૂપે પરમાત્મા મુજ સાનિધ્યથી સત્તા સૌ વ્યપારની મને મળી અમૂલ ખાંક વિવેક વિચારની. આ ભવહર ગુરુ ભગવાનની દયાથી અનુભવ અપરોક્ષ થવાથી લિજત લહે છે રંગીન અનુપમ બહારની મને મળી અમૂલ ખાંક વિવેક અને વિચારની. આ વ્યાપક રૂપની અંદર ભળી જવાની ભાવના, વ્યષ્ટિ રૂપ મટી અને સમષ્ટિ સ્વરૂપની અંદર સમાઈ જવાની આ ભાવના છે. એટલે ડરવું નથી, સન્મુખ લડવું છે. સન્મુખ લડવાની વિશેષ સરળ સમજણ કહું તો સદગુરુની સન્મુખ મનવૃત્તિથી રહેવું છે. સદગુરુની સન્મુખ રહીએ ને એ લડાઈમાં જીત મેળવી લે, ઈ જીત મેળવી લે. અર્જુન ભગવાનની સન્મુખ રહ્યો એટલે લડાઈમાં જીત મેળવી લીધી. સન્મુખ રહેવું છે. ગુરુથી મુખ ફેરવી ગયા, ન્યા વાર્તા પૂરી થઈ. ગુરુથી મુખ ફેરવી ગયા, અહીંયા વાર્તા પૂરી થઈ ગઈ. સન્મુખ લડે સંત કહાવે, એ અગમ પંથ પગધારી. અગમ જ્યાં મન બુદ્ધિના પગ લપટી જાય તે અગમ પંથ છે. આત્મપદની અનુભૂતિ તે અગમ પંથ છે. અગમની ગમ ક્યારે થાય? કે સદગુરુની સન્મુખ રહીને એનું સ્મરણ કર્યા કરે એટલે અગમની ગમ થાય. સોખા શબ્દોમાં, સદગુરુની સન્મુખ રહીને એનું સ્મરણ કર્યા કરે એટલે અગમની ગમ થાય. બસ અગમ પંથ પગધારી. પણ કાયર ભયે શો બસે નહીં. જો કાયર થઈ ગયા, હિંમત હારી ગયા, ઘણું કરીએ છીએ પણ સ્મરણ કરવા બેહીને કેટલાય વિચારો એવું લોહી પીએ છે ને, આમ અમથા અમથા નો વિચાર આવે ને સ્મરણ કરવા બેહી એટલે ક્યાંથી આવે? બે ત્રણ શ્વાસા લઈતા તો બીજા વિચાર કેટલાય આવી ગયા, હવે વળી બે ત્રણ શ્વાસા લઈ બીજા કેટલાય આવી ગયા હોય. તે બસ આ જ લડાઈ કરવાની છે. આમાં હારવાનું નથી, ઠાકવાનું નથી, કંટાળવાનું નથી.
से तो तकलीफ बीजा विचार आवे એટલી કઈ કોઈ ભાલાત ગોકાવતું નથી। તકલીફ કેટલી છે બીજા વિચાર આવે એટલી જ ને હે એને માટે સદગુરુને પ્રાર્થના કરો હિંમત રાખો ને ભાવ કરીને ભજન કર્યા કરો એટલી જ ખબર પડી ને કે પાંચ શ્વાસા લીધા ત્યાં સુધી મારું મન એમાં રહ્યું ને પછી બીજા વિચાર કરવા માંડ્યું એ ખબર પડી ને તો બીજા વિચાર કરતું તો પાછા બંધ કરીને પાછું સ્મરણ ચાલુ કરો વળી બે પાંચ શ્વાસા લીધા ને વળી બીજા વિચાર આવ્યા ભલે આવ્યા પાછા એને બંધ કરો પાછું સ્મરણ ચાલુ કરો બસ આજ આટલી જ લડાઈ આપણે કરવાની આમાં બીજું કંઈ કરવું આમાં હા નહીં ચડે કરવાનું તો આટલું જ કે બીજું કંઈ બસ એ જ કર્યા કરો બીજું શું કરવાનું તો ઘણા સમયનો અભ્યાસ છે કારણ કે આવડા બધા વિદ્યામાં અવસરો કીધું ના ઘર કરીને બે ગયા હોય એને ઘર સાંડવું ગમે જ નહીં સરકારનું ડિમ્યુલેશન આવે પણ કઈ કોઈના ઘર પડી થોડું કોઈને ગમે રોડ પોળો કરવા તૂટી એનો સામનો તો કરે જીવડાય કે ન કરે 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 આ કેદું ના આ ઘરમાં રહીએ છે પછી એને મોઈને કે આ ઘર મૂકીને કેમ જવું ખાવા દઈએ પીવા દઈએ સારી રીતે હાસવે હવે આને આપણે કેમ મૂકવો એટલે દાવો તો ઈવડાય એ કરે ને પણ એને ભગાડવા નથી આપણે ભગાડવાનો પ્રયાસ કરવો નથી અંધારાને ધોકાવો નથી અંધારાને ભગવાન ભગાડવાનો પ્રયાસ નથી કરવો આપણે તો દીવો કરવાનો જ પ્રયાસ કરવો છે આપણી વૃત્તિને નામમાં એકાગ્ર કરવાનો એક જ પ્રયાસ કરવો આપણે બીજું કાંઈ નથી કરવું બીજા વિચારો આવે તેને બંધ કરીને પાછું સ્મરણ ચાલુ વળી ઘડીક કર્યું વળી બીજા વિચાર આવ્યા પાછું એને બંધ કરીને પાછું સ્મરણ લ્યો આટલી જ લડાઈ કરવાની આમાં મને કંટાળી જાય અને કેટલી તો ફરિયાદો કરે કે આમ કોઈ વાતે સેટિંગ પણ એમ ન આવે થોડુંક કરવું પડે કે બરોબરું સેટિંગ આવી જાય હે બરોબરું સેટિંગ આવી જાય હીરા ઘાવતા હોય ને પૂછો એ પેલ કરે ને એમાં એક અણી કાઢવાની હોય છે છેલ્લે ધ્યાન ન રાખે ને તો અણી છે ને જાડી થઈ જાય એ અણી જાડી થઈ જાય એટલે ઘણો ટાઈમ અભ્યાસ કરે ને ઘસવાનું કરે કેટલાય હીરા બગાડે તીકડે માન માન સેટિંગ હરખા પેલ કાપતો થાય કારણ કે હું થોડોક ટાઈમ ગયો તો મને અનુભવ મેં કેટલી જ આમ અણી ઉપોળી કરી નાખી લ્યો ને કેટલી વાર આમ અંગુર રાખવું એવું આપણે એમ થાય કે હજી નથી ગાતું લઈને દબાવો દબાવે પોળી અણી થઈ જાય એક હીરાના પેલ કાપવામાં કંઈક શીખવું પડે આ તો પરમપદનું મુકામ કાપવું છે કંઈક ભાઈ એમ તો હોય ને ન હોય એવું તો થોડુંક થાય થાય પણ મને શીખવાડતા તો એ ગુરુ હારા હતા મારે અણી બગડે ને એ સુધારી દઈએ એમાં આપણા ગુરુ હારા છે મૂંઝાવમાં પણ ગહવાનું ચાલુ રાખો ગહવાનું ચાલુ રાખો ગુરુ હારા જ છે દયાળુ છે હે પણ ગહવાનું ચાલુ રાખો તો પેલા હીરા ઘસું કહેતા ને હવે રત્ન કલાકાર કહેવાય છે કે નહીં કહેવાય છે એમ તમે ગાવાનું ચાલુ રાખશો તો સામાન્ય માણસ પછી તમે ભગત કહેવાઓ મહેનત કરવી પડે કાયર ભયે સો બચે નહીં કાયર થયા એનું કામ નથી કાયર થવાનું નથી હિંમત હારવા નથી પાછો પગ ભરવાનો નથી ચાલુ રાખો સ્મરણનું ચાલુ રાખો કાયર ભયે સો બસે નહીં એને કાળ નહીં મૂકે વિચારી કાયર થઈ જાઉં તો કાળ કાંઈ આપણે થોડો મૂકી દે પર્યાણમાં રહેવું તા તેનું ટાણું થાય એટલે એ આવીનું ફોરે છે કે ભાઈ ઘર ખાલી કરો પણ હજી કાંઈ કમાણી કરી બાકી કે પેતા એટલો સમય આપ્યો જ ન કરી શક્યા તમે શું કરીએ
હવે ટાઈમ પૂરો થયો એટલે હવે આમાં કાંઈ ન હાલે, આમાં તમે સ્ટે બે ન લઈ શકો કે હમણાં પાંચ દી પૂરતું, એવું ખરું? એ તો જઈ આવે એટલે તરત જ એ જ મિનિટે ખાલી કરી દેવાનું. એટલે સંતો કે વિલંબ કરોમાં, વાર લગાડોમાં, પ્રયાણમાં નો રહ્યો, બીજા કામના પ્રયાણ કરો, સદગુરુનું નામ ભજન કરવાના પ્રયાણ ન હોય. આ તો પ્રયાણ કરીને ચાલુ જ કરી દેવાનું, આના થોડા પ્રયાણ હોય, કરી લેવાનું, કરી લેવાનું. જીતી બાજી તુમ ક્યાં હારો એ તેરો અવસર ભારી. આપણી બાજી જીતમાં છે. મનુષ્ય અવતાર મળ્યો અને મનુષ્ય અવતારની અંદર સત્યનામનું લક્ષ્ય બતાવનાર સદગુરુ મળ્યા, એ બાજી જીતમાં જ કહેવાય ભાઈ. નકર ક્યાંથી આ બધા યોગ થાય? આપણે ક્યાં જૈનમાં, સદગુરુ ક્યાં, આપણી જ્ઞાતિ કઈ, સદગુરુની કઈ, આ બધો મેળ કેમ થઈ ગયો? કેવી રીતે આ બધો યોગ થઈ ગયો? કેવી રીતે થયું બધું? કેવી રીતે થયું? તો સોત્રી અને બ્રહ્મનિષ્ઠ ગુરુનું મળવું થયું, એ આપણી બાજી ભાઈ જીતમાં કહેવાય. હવે તો આપણી બેદરકારીથી હારી જાય તો એક વાત જુદી છે, એક વાત જુદી છે. માટે જીતમાં બાજી છે હારવી નહીં. જીતી બાજી તુમ ક્યાં હારો એ તેરો અવસર ભારી. કહે કબીર કોઈ ઘટ ભીતર પરખો સત્ય રાહ હમારી. કબીર સાહેબ કે આ મારી વાત તમને ક્યારે સમજાહે? કે તમારી બાહિર ભટકતી વૃત્તિને જ્યારે સદગુરુના નામમાં લગાડશો ત્યારે. ત્યારે તો આ મારી બધી વાત તમને સાચી લાગશે. મેં આ સત્યનો જ રાહ તમને દેખાડ્યો છે, સત્યની સમજણ થાય એ વાત મેં કરી છે. માટે પામી માનવ તન વિસારી જો હાચું, પણ સત્સંગ વિનાનું વિચારી બધું કાસું. માટે ગુરુના શરણે સિદ્ધાય. માનવ તન પામીને હારો વિચારી જો બીજા વિચારોના ઢગલા કરી નાખ્યા, પણ સાચો વિચાર કયો છે કે જેમાં આપણું કલ્યાણ, આપણા પરિવારનું કલ્યાણ, આપણી પેઢીની પેઢીનું કલ્યાણ, એ વિચાર કયો છે? કયું સારું વિચારવું? કે જેને બ્રહ્મ સ્વરૂપનો વિચાર કહેવામાં આવે છે, બ્રહ્મ વિચાર કહેવામાં આવે છે. સત્ય નામનું સ્મરણ કરો એ બ્રહ્મ વિચાર છે, સારમાં સાર વિચાર છે. સત્ય નામનું સ્મરણ કરો એ સારમાં સાર વિચાર છે. પામી માનવ તન આ વિચારી જો હાચું, પણ હાસું કેમ વિચારવું? એને માટે કોઈ સદગુરુનો સત્સંગ કરે, એ તને સારા વિચારનો સાર સમજાવશે. સત્સંગ વિના વિચાર એ બધું કાશું. સત સ્વરૂપમાં વૃત્તિને જોડવા સિવાયનો વિચાર કરી બધું કાસો વિચાર છે. માટે કરી લે ગુરુજીનો સંગ, મનથી વૃત્તિથી અખંડ શબ્દ બ્રહ્મ ગુરુનો સંગ કરી લે. સદગુરુનો સંગ કરતા આનંદ પ્રગટે અંગ, જ્ઞાન દીપક હૃદયમાં પ્રગટે, પ્રગટે સાસો ઉમંગ. લક્ષ્ય ઈ હાચો સદગુરુનો સંગ કરતા આપણા અંગની અંદર આનંદ પ્રગટે. મન જો અખંડ બ્રહ્મ સદગુરુનું સંગી બની જાય તો એના જીવનની અંદર આઠે પોર અનુપમ આનંદ રહે છે. એ આનંદમાં કોઈ દી ભરતી ઓટ આવતો, સદગુરુનો સંગ કરતા આનંદ પ્રગટે અંગ, જ્ઞાન દીપક હૃદયમાં પ્રગટે. હૃદયની અંદર જ્ઞાન દીપકનું પ્રાગટ્ય થાય તો પ્રગટે હાસો ઉમંગ. લોકે કોઈ કામ સફળ થયું, કાંઈ તમને મળ્યું ને જે આનંદ આવે એ ઉમંગ હાસો નથી, ઘડીક વાર જ રહીએ.
પણ જ્ઞાન દીપકના પ્રાગટ્યથી જે ઉમંગ પ્રગટે છે એ ઉમંગ કોઈ દી નષ્ટ નથી થતો, એ આનંદ કોઈ દી નષ્ટ નથી થતો, એ આનંદનો કોઈ દી અવધિ આવતો નથી. જ્ઞાન દીપક હૃદયમાં પ્રગટે પ્રગટે સાસો ઉમંગ લક્ષ ઈ લક્ષ હાચો. જ્યાં સુધી સંતો કહે છે એ આનંદ આપણા જીવનની અંદર ન હોય ત્યાં સુધી આપણું લક્ષ કંઈક કાસું છે, લક્ષ બરાબર નથી. પણ જે ઉમંગ પ્રગટતા અઠે પોર અનુપમ આનંદ રે, એ લક્ષ સાચું છે અને એ વિચાર સાચો છે. ગુરુગમ લક્ષ વિચારતા થાય વાસનાનો ભંગ, ગુરુગમનું લક્ષ વિચારતા વાસનાનો ભંગ થઈ જાય, વાસના નષ્ટ થઈ જાય. તમે સૂર્યના રથમાં બેહો પછી કંઈ અંધારું આપ ભાળવાની કંઈ સંભાવના ખરી? ખરી. એમ ગુરુગમનું લક્ષ વિચારતા વાસનાનો ભંગ થઈ જાય, વાસનાનો બાદ થઈ જાય. ગુરુગમ લક્ષ વિચારતા થાય વાસનાનો ભંગ, વૃત્તિ વળે નિજ નામમાં સુરતા બને અભંગ લક્ષ ઈહાચું. વૃત્તિ નામમાં વળે અને સુરતા અભંગ એવી બની જાય કે નામમાંથી ક્યારેય ચલાયમાન ન થાય એવી અભંગ બની ગઈ વૃત્તિ સુરતી. કે તૂટી પડે ધરણી આકાશા, સુકાઈ જાય સમદર સ્વાયતું, તોય વિસરે નહીં પીયુને નિર્ભે નેહતણી. ના તું મેરું ડગે જેના મનનો ડગે, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, વિપત પડવા સદા વણસી નો જાય આ હરિજનોના પ્રમાણ. અભંગ વૃત્તિ બની ગઈ, સુરતા અભંગ બની ગઈ. અભંગ સુરતા બનતા હું મારું મમતા ટળે, હું મારું મમતા ટળે. સુરતા બને અભંગ, તુહી નામનું સ્મરણ મસાવે, પછી ભરપૂર ભાળે બ્રહ્મ લક્ષ ઈ હાચું. સુરતા નિશાને લાગતા હું મારું એની જે મમતા છે એ ટળી જાય છે. તમે વૃક્ષની છાયા લેતા હોય ને તાપ ન લાગતો હોય આ તો કલ્પવૃક્ષ છે. હું મારું મમતા ટળે સુરતા વર્તી જેની સદાય અભંગ, તુહી નામનું સ્મરણ મચાવે એ ભરપૂર ભાળે બ્રહ્મ. જે વૃત્તિ તુહી નામનું સ્મરણ અખંડ કરે છે એ અખિલ વિશ્વની અંદર જ્યાં નજર કરે ત્યાં બ્રહ્મને ભરપૂર ભાળે છે, બ્રહ્મને ભરપૂર ભાળે છે. જળમાં ઈ, થળમાં ઈ, પવનમાં ઈ, જ્યાં નજર કરે ત્યાં એને એ જ સ્વરૂપ દેખાય છે. આ લક્ષ સાચો, આ વિચાર સાચો, આ સમજણ સાચી. મટે મિથ્યા માન મોટાય, જાણપણાનો જંગ, એક જ આધાર ગુરુ વચનનો, પછે બીજો નોય કોઈ રંગ, દાસ લાભુ કે ઈ લક્ષ હાચું. માન ને મોટાઈપણાનો જે મિથ્યા અભિમાન છે તળે, જાણપણાનો જંગ મટી જાય. હું જાણું છું, મને ખબર પડે છે, મને એટલું આવડે છે, એ જાણપણાનું જોર જ જેનું મટી ગયું.
कारण के जाणपणु आपड़ू नहीं, जाणपणु तो सदगुरु परमात्मानु छे। एनी दया थाय तो आपणे कंईक जाणीए, अने जाण्यू होय तो एनी दयाथी जाण्यू होय, आपणे कंई जाणी लईए वात में माल नथी। जाणपणानुं जोर ई तो मोटी आटी छे। मटे मिथ्या मान मोटाय जाणपणानो जंग, जाणपणानो जोर ज जेनुं मटी गयुं, अजाण बनी गयो। गंगा सतीए पानबाई ने कीधु कि अजाण बनवू ईज मोटी समझण छे। जाण्या जेवी अजाण से पानबाई, अधूरिया ने नो कहेवाय। गुपत रसनो खेल से अटपटो, जे आटी मेली दिए एने समजाय। आ जाणपणाना जोर ने मेली देवू छे। एक ज आधार गुरुवचन नो, गुरुवचन नो एक आधार पकड़ी लेवो छे, पछी बीजो कोई रंग नहीं। बीजो कोई रंग नहीं, एनी वृत्ति में कई भंग नहीं। आ लक्ष्य दादा के हाचू तो के भाई गुरुगम लक्ष्य ऊपर रियो, निशान ऊपर ध्यान राखो, सदगुरुना नाम ने अहो निश भेजा करो। एज आ कली काल नी अंदर आपड़ा कल्याण ने माटे उत्तम मार्ग छे, उत्तम समझण छे। आ समझण लईने आपड़े दिव्य जीवन जीवे जावू छे। ने सदगुरुना गुणला भाव थी, गाय प्रेम थी, ने ते स्वरूप में समाई जावू छे। आ सारा में सारी समझण छे। तो मनुष्य अवतारनी अंदर कुदरत महाराज सदगुरु परमात्मा आ योग आप्यो छे। आवा सदगुरुनु शरण आपने मळ्युं छे, ए आपणुं मोटुं सदभाग छे। वारंवार सदगुरु ने प्रार्थना करिए कि तमारी यादी भूलाई नहीं, तमारो स्मरण भूलाई नहीं, तमाराथी अमारी वृत्ति वेगळी थाई नहीं, तमारा स्वरूप दर्शननो अमने अखंड लाभ मळ्या करे, एवी ज अमारा उपर कृपा करो। अमे गांडा घेला बुद्ध ज्ञानी अण समझो ओसी आवड़क वाला एवा तमारा दास सही, तो तमारा दास ने कायम ने माटे संभाली ने तमारा चरण मा राखजो, एवी प्रार्थना करिए। गुरु जोवो शू तमारी वाट, वेला वेला आवो ने गुरु जोवो शू, तमारा सेवक नी लेवा संभाळ, वेला वेला आवो लम करो ई वाला तमने न शोभे, लम करो ये वाला तमने न शोभे, तुम्हारू दीन दयालु छे ना તમારો દીન દયાળુ છે ના વેલા વેલાયા गुरु जोवो शू तमारी वाट, वेला वेला आवो ने तमारा सेवक नी लेवा संभाळ, वेला वेला आवो
ભૂત ભુવન ના વાલા તમે સો સ્વામી, સૌદ ભુવન ના વાલા તમે સો સ્વામી, મારા પ્રાણ તણારે આધાર વેલા વેલાયા ને, ભવની ભીડોને વાલા બીજું કોણ ભાંગશે, ભવની ભીડો ને વાલા બીજું કોણ ભાંગશે, મારી ભીડો ના ભાંગણ હાર વેલા એ મારી ભીડુ ના ભાંગણ હાર વેલા વેલાયા, ગુરુ જોવશું તમારી વાત વેલા વેલાયા, તમારા સેવકની લેવા સંભાળ વેલા વેલાયા, ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા, ભક્તિ મુક્તિ ના વાલા તમે છો દાતા, મારી ભ્રાંતિ ના ભાંગણ હાર વેલા વેલાયા ને, ગુરુ જોવશું તમારી વાત વેલા વેલાયા ને, તમારા સેવક ની લેવા સંભાળ વેલા વેલાયા ને, થોડો સૂક્ષ્મ ને વાલા કારણ ની ઉપરે, થોડો સૂક્ષ્મ ને વાલા કારણ ની ઉપરે, મહાકારણ માં મોજ માણ ના વેલા વેલાયા, મહાકારણ માં મોજ માણનાર વેલા વેલાયા ને, આપ દર્શન ની વાલા એક પલ ગણી છે, આપ દર્શન ની વાલા એક પલ ગણી છે, એ
મીટે જન્મ મરણ નો સંતાપ વેલા વેલા આવો ને ગુરુ જો શું તમારી વાત વેલા વેલા આવો મારા સેવક ની લેવા સંભાળ વેલા વેલા આવો ને દાસ જંતી ના વાલા તમે શો સ્વામી દાસ જંતી ના વાલા તમે શો સ્વામી મારા મન ના માનેલા મેરા વેલા વેલા આવો ને ગુરુ જો શું તમારી વાત વેલા વેલા આવો મારા સેવક ની લેવા સંભાળ વેલા વેલા આવો લાવેલા